Hi friends, I'm Dr. Veena Patel and you're watching my channel English Literature Gujlish class. આજે હું તમને એક PDF ફાઇલ થકી તમારા સિલેબસને સમજાવવા માંગુ છું કે જુઓ TYBA with સ્પેશિયલ ઇંગ્લિશ જે લોકો અભ્યાસ કરી રહ્યા હોય તેમના માટે આ ખાસ વિડીયો બનાવી રહી છું તો તેઓને મારી ખાસ રિક્વેસ્ટ છે કે તેઓ આ વિડીયો ખાસ કરીને જુએ બરાબર છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી તરફથી તમને જે સિલેબસ આપવામાં આવે છે તે છે અને હું વાત કરી રહી છું TYBA રેગ્યુલર સેમેસ્ટર 5 એન્ડ 6 ના સ્ટુડન્ટ્સ માટે SYBA તથા FYBA ના સ્ટુડન્ટ્સ માટે પણ હું વિડીયો તો રજૂ કરું જ છું મૂકી જ રહી છું બટ આજનો વિડીયો TYBA ના સ્ટુડન્ટ્સ માટે ખાસ છે બરાબર BA સેમ 5 ની એક્ઝામ તો તમે આપી ચૂક્યા છો હવે BA સેમ 6 માં તમે એન્ટર થવા જઈ રહ્યા છો બરાબર સિલેબસ એટ અ ગ્લાન્સ હવે પછી સેમેસ્ટર 6 માં તમારા પેપર આવશે પેપર 17 18 19 20 21 A ઓર 21 B બેમાંથી તમે જે રાખ્યું હશે તમારી કોલેજે તમને જે અપનાવવા માટે કહ્યું હશે તે અને પેપર 22 બરાબર છે આટલા તમારા પેપર્સ છે અને વન મોર પેપર જે આવે છે તમારું તે હોય છે કમ્પલસરીનું એટલે કે તમારું LTL નું પેપર જે હશે તે આમ ટોટલ તમારા 7 થશે પેપર્સ તો હું તમને ખાસ આ વિડીયો એટલા માટે દર્શાવી રહી છું બતાવી રહી છું કે હવે હું ઓનલાઈન લેક્ચર્સ પણ લેવા જઈ રહી છું તો મેં તમને મારો આગળનો એક વિડીયો રજૂ કરી જ આપ્યો છે કે જેમાં તમને મેં મારો વોટ્સએપ નંબર આપ્યો છે જો તમને મારો વોટ્સએપ નંબર જોઈતો હોય ફરીથી તો નોંધી લેજો પ્લીઝ કે એના ઉપર તમે મારો કોન્ટેક્ટ કરીને મારા ઓનલાઈન ક્લાસીસમાં જોડાઈ શકો છો મારો વોટ્સએપ નંબર છે 9737094303 બરાબર એના ઉપર તમે મને તમારો આઈ કાર્ડનો ફોટો મોકલજો પ્લીઝ જેથી કરીને હું માની શકું કે તમે VNSG અફિલિએટેડનો જ કોલેજીસમાં જ ભણો છો અને તેના સિલેબસને જ તમે થરલી ફોલો અપ કરી રહ્યા છો બરાબર તો પેપર 11માં તમને આવશે ધ પોસ્ટ મોડર્ન પીરિયડ 1950 ઓનવર્ડ્સ એટલે કે 1950 અને ત્યાર પછીનો જે પોસ્ટ મોડર્ન પીરિયડ ગણાય છે એનો સ્ટડી તમારે કરવાનો આવે છે જે થરલી હું તમને શીખવાડીશ ઓનલાઈન લેક્ચરમાં એમાં આ યુનિટ 1 માં તમે જોઈ શકો છો ટોપિક્સ ફોર સેલ્ફ સ્ટડી અસાઇનમેન્ટ્સ લાઇબ્રેરી વર્ક વગેરે જો તમારે સેલ્ફ સ્ટડી કરવું હોય તો યુનિટ 1 માં આટલા ટોપિક્સ આપ્યા છે જેમાં સેલિયન્ટ ફીચર્સ ઓફ પોસ્ટ મોડર્નિઝમ તમારે પોસ્ટ મોડર્નિઝમના કેટલાક ખાસ લક્ષણો જે છે તેનો અભ્યાસ કરવો પડે ધેન બી પોસ્ટ મોડર્ન પોએટ્રી ધ મૂવમેન્ટ પોએટ્સ જે ખાસ ટોપિક છે ધ મૂવમેન્ટ પોએટ્સ બરાબર આ નામે તેઓ ઓળખાય છે તો એનો સ્ટડી પણ તમારે એક્સ્ટ્રા રીડિંગ તરીકે કરવો પડે તો હું તમને એમ કહેવા માંગુ છું કે આ બધું એક્સ્ટ્રા રીડિંગ મારું હું જાતે કરી લઈશ અને તમને તે વિશે શીખવાડીશ બરાબર યુનિટ 2 તમે જોઈ શકો છો જેમાં તમને મેચ A with B નામનો પ્રશ્ન બહુ ઇઝી પૂછાય છે તે પણ અહીં આપ્યો જ છે તમે જસ્ટ આ 30 લેખકો અને તેમના કન્ટ્રીબ્યુશનના નામો આપ્યા છે જો મોડે કરી લેશો તો મેચ A with B તમારું કમ્પ્લીટલી રાઈટ જશે અને મેઇન આવે છે યુનિટ 3 માં ટોટલ 2 બુક મૂકી છે ટેક્સ નેવર લેટ મી ગો અને ઇન્ડિયન ઇન્ક બરાબર તો આવી રીતે આ તો હું માત્ર સિલેબસમાંથી તમારે કઈ રીતે ભણવાનું તે બતાવ્યું છે પણ હાલમાં હું તમને જરાક ખાલી એટલું કહેવાનું ચૂકી ગઈ છું કે આ જે પેપર સિલેબસ છે એ છે BA સેમ 6 નો બરાબર સેમેસ્ટર 6 નો સિલેબસ છે આ એટલે સેમ 6 માં જે પણ આવશે તે હું તમને શીખવાડીશ બરાબર
તો આમાં જે ટેક્સ છે એ તમને પેપર 11 થી બતાવી છે એટલે તમારે તો સેમેસ્ટર 6 માં પેપર 17 થી જોવાનું છે 11 તો તમે પાસ કરી ચૂક્યા છો 11 12 13 14 16 આટલા પેપર્સ તમે પાસ કરી ચૂક્યા છો બરાબર સેમ 5 માં જ્યારે હવે સેમ 6 આવવા જઈ રહ્યું છે જેમાં પેપર 17 માં આપણે જોઈએ કે કઈ ટેક્સ મૂકી છે બરાબર હું જરા સ્ક્રોલ કરી લઉં છું ઘણું નીચે છે તેથી મારે સ્ક્રોલ કરવું પડે છે પીડીએફ ફાઇલને બરાબર છે હું તમને આવી રીતે કમ્પ્યુટર પણ શીખવાડી જ શકું છું જો તમારી પાસે સમય હોય તો જુઓ બેચલર ઓફ આર્ટ્સ ઇંગ્લિશ સેમેસ્ટર 6 એમાં પેપર 17 સ્ટડીંગ શેક્સપિયર નો સિલેબસ મૂક્યો છે તો એમાં તમારે કઈ ટેક્સ ભણવાની છે તે જુઓ કે યુનિટ 1 માં શું આપ્યું છે જુઓ ટોપિક્સ ફોર સેલ્ફ સ્ટડી ઓર અસાઇનમેન્ટ્સ ઓર લાઇબ્રેરી વર્ક એમાં ABCDE આપ્યા છે જેમ કે ઇવેલ્યુએશન ઓફ શેક્સપિયર એઝ અ લિટરરી જાયન્ટ બરાબર ટાઈમલેસ થીમ્સ ઇન શેક્સપિયર આ બધું સેલ્ફ સ્ટડી માટે છે એ એમ સમજો કે તમે મારા ઉપર છોડી દો હું જાતે સ્ટડી કરી લઉં છું અને પછી સ્ટુડન્ટ્સને તે વિશે સમજાવું છું વિડીયો આપું છું PDF મટીરિયલ આપું છું વર્ડ ફોર્મેશન કરી આપું છું અને PPT પણ આપું છું આ તમામ ગાઈડન્સ મારા તરફથી તમને રહેશે યુનિટ 2 માંથી તમને મેચ A with B નામના એટલે કે જોડકા જોડો જેવો પ્રશ્ન પૂછાય છે સાવ ઇઝી તમે એ મોડે કરી લેશો અહીંથી તો એ પણ તમે બેઠા માર્ક્સ લઈ શકશો યુનિટ 3 માં મૂકી છે ટેક્સ ધ મર્ચન્ટ ઓફ વેનિસ ઓફ શેક્સપિયર એન્ડ ધ મર્ચન્ટ ઓફ શાઇલોક આર્નોલ્ડ વેસ્કર બરાબર આ બે ટેક્સ મૂકી છે જે હું પોતે વાંચી લઈશ અને એના જે પણ ક્વેશ્ચન આન્સર હશે એ હું તમને કરાવી દઈશ અને એનું મટીરિયલ પણ આપી દઈશ અને તમને બેસ્ટમાં બેસ્ટ વે એની સમજૂતી પણ આપીશ બરાબર છે હવે આપણે જઈશું પેપર 18 ઉપર પેપર 18 માં મૂકી આપ્યું છે તમને ક્લાસિકલ ઇન્ડિયન લિટરેચર ઓકે આપણે જોઈએ કે ક્લાસિકલ ઇન્ડિયન લિટરેચરમાં કઈ ટેક્સ મૂકી છે આ ઇન્ડિયન લિટરેચર છે હા ભારતીય સાહિત્ય એટલે ઓફકોર્સ એમાં ભારતના જ સાહિત્યકારો હોવાના જેમ કે અહીં આપ્યું છે મેઘદૂતા પાર્ટ 1 માત્ર આપણે કાલિદાસનું મેઘદૂત જે છે એનું માત્ર પાર્ટ 1 નો અભ્યાસ કરવાનો છે અને બીજું છે પંચતંત્ર જે વિષ્ણુ શર્મા દ્વારા લખાયેલું છે બરાબર અને એમાંથી આપણે સ્ટોરી જે પ્રિસ્ક્રાઇબ છે એટલી જ લેવાની છે જેમ કે અહીં તમે નીચે વાંચી શકો છો ધ ફુલિશ સેજ એન્ડ ધ જેકલ How a Sparrow Came to Grief, Story of the Merchant's Son, The Rescue of a Deer, The Brahmin and the Crooks, The Old Man, His Young Wife and the Thief, The Croc and the Monkey, The Story of the Potter, The Brahmani and the Mongoose, The Miserly Father. બરાબર આ સ્ટોરીઝ આપી છે જે આપણે ઉપરની ટેક્સમાંથી લેવાની છે એટલે હું તમને એ બધી જ જાતે ભણાવીશ ઓકે ત્યાર પછી તમે પેપર 19 માં જશો તો નેશનલિઝમ એન્ડ લિટરેચર નામનું ટાઇટલ આપ્યું છે એના હેઠળ તમારે ભણવાનું છે આ બુક્સ યુનિટ 3 માં આપી છે નેશનલિઝમ ઇન ઇન્ડિયા written by Rabindranath Tagore. Wait a minute, huh? ઓકે તો તમને અહીં મૂકી આપી છે નેશનલિઝમ ઇન ઇન્ડિયા કે જે રિટન બાય રવિન્દ્રનાથ ટાગોર છે અને બીજી ટેક્સ આપી છે ધ ઉત્તરપરા સ્પીચ બરાબર જે શ્રી ઓરબિંદો દ્વારા લખાયેલી છે તો એ પણ હું તમને સમજાવીશ શીખવાડીશ અને એના વિશેનું મટીરિયલ આપીશ બરાબર ત્યાર પછી આપણે જોઈશું પેપર 20 ઉપર અમેરિકન લિટરેચર મૂક્યું છે
અને અમેરિકન લિટરેચરમાં તમારે જે ટેક્સ્ટ સ્ટડી કરવાની આવે છે એટલે કે આપણે જે ભણીશું તે છે વાલ્ડન written by થોરો અને ઓલ્ડમેન એન્ડ ધ સી written by અર્નેસ્ટ હેમિંગવે આ આપણને આપી છે બરાબર. હવે ત્યાર પછી પેપર 21માં તમારું એ હોય જો તો ટ્રાન્સલેશનમાં થિયરી એન્ડ પ્રેક્ટિસમાં તમે જોઈ શકો છો કે એમાં ગુજરાતી અને હિન્દી પેરેગ્રાફ આપ્યા હોય છે તો તેનું તમારે ટ્રાન્સલેશન કરવાનું હોય છે. જો કે એમાં ક્વેશ્ચન પણ પૂછાય છે કે જેમાં પ્રોબ્લેમ્સ હોય ટ્રાન્સલેશન કરવામાં એ રિલેટેડ ક્વેશ્ચન હોય છે જેમ કે ધી આર્ટ ઓફ ટ્રાન્સલેશન, ધ પ્રોસેસ ઓફ ટ્રાન્સલેશન, કેરિયર પ્રોસ્પેક્ટ્સ ઇન ટ્રાન્સલેશન, મોડર્ન ટેકનિક્સ ઇન ટ્રાન્સલેશન, બરાબર. આ બધી ટેકનિક છે એ વિશે આપણે સમજવાનું રહેશે. અને ટેક્સ્ટના નામો જે આપ્યા છે ટ્રાન્સલેશન સ્ટડીઝ સુસાન બાસ્નેટ અને ધ સેક્શન્સ ટુ બી સ્ટડીડ આ તમને આપ્યું છે ઇન્ટ્રોડક્શન, સેન્ટ્રલ ઇસ્યુઝ જેમ કે આપ્યા છે, સ્પેસિફિક પ્રોબ્લેમ્સ ઓફ લિટરરી ટ્રાન્સલેશન, આ બધા ટોપિક્સ આપ્યા છે જે આપણે ઓનલાઈન લેક્ચર્સમાં શીખીશું બરાબર છે. અને ત્યાર પછી જો તમારું 21B હોય તો અલગ ટોપિક છે એ અથવા બી બેમાંથી એક જ તમારો રાખવાનો રહેશે સબ્જેક્ટ કોલેજમાં તમને જે આપે તે. બીમાં તમને મૂકી આપ્યું છે કલ્ચર, હિસ્ટ્રી એન્ડ માર્જિન્સ બરાબર. અને એ વિશે પણ આપણે શીખીશું જેમાં તમને ટોન ફ્રોમ ધ રૂટ્સ આપ્યું છે ટેક્સ્ટનું નામ અને આઈ નો વાય ધ કેજ બર્ડ સિંગ. તો તમારી જે ટેક્સ્ટ હોય તે આપણે ભણાવીશું. અને પેપર 22 લિટરરી થિયરી એન્ડ ક્રિટિસિઝમ 3 પોસ્ટ સ્ટ્રક્ચરલિઝમ એન્ડ બિયોન્ડ આ પ્રકારે તમને પેપર 22 આપ્યું છે જેમાં તમને એસેઝ એન્ડ થિયરીઝ આપી છે આ જેમ કે સ્ટ્રક્ચરલિઝમ એન્ડ પોસ્ટ સ્ટ્રક્ચરલિઝમનો સ્ટડી કરવો પડશે એનું કમ્પેરિઝન કરીને. પછી ડેરિડા, પોલ ડીમેન, માઇકલ ફોકલ્ટ, સાયકો એનાલિટિકલ ક્રિટિસિઝમ બાય ફ્રોડ, જુંગ એન્ડ લુકાન. ત્યાર પછી સેક્શન બી સેકન્ડમાં રીડર રિસ્પોન્સ ક્રિટિસિઝમ આપ્યું છે, ફેમિનિસ્ટ લિટરરી ક્રિટિસિઝમ આપ્યું છે, પોસ્ટ કોલોનિયલિઝમ વિશે હિસ્ટોરિકલ બેકગ્રાઉન્ડ જાણવાનું છે બરાબર. અને લાસ્ટ 15 ક્રિટિકલ ટર્મ્સ ફ્રોમ ધ ગ્લોસરી. તો આવી રીતે પેપર 22 સુધીનો સ્ટડી તમારે કરવાનો આવે છે. જે મારું માનવું એમ છે કે તમે કોલેજમાં જ્યારે લેક્ચરમાં બેસો છો ને તો આ બધું થરલી તમારાથી ભાગ્યે જ થઈ શકે, હું તો એવું માનું છું. તો તમે મારા ઓનલાઈન લેક્ચરમાં જોડાઈ શકો છો. મેં તમને વોટ્સએપ નંબર આપ્યો જ છે, એમાં તમે જે કોલેજમાં એડમિશન લીધું હોય તો એ કોલેજનો આઈ કાર્ડ તમારી પાસે હશે, એ મને ફોટો સેન્ડ કરજો એટલે તમારા વોટ્સએપ નંબર ઉપર હું તમારો કોન્ટેક્ટ કરીશ અને આપણે એ રીતે ઓનલાઈન લેક્ચરમાં જોડાવાની કોશિશ કરીશું બરાબર છે. થેન્ક યુ ઓલ ઓફ યુ.